શીખવાના છીએ ત્યારે પ્રથમ વખત તો આપણને એમ થાય કે ભારતની અંદર બ્રિટિશ સત્તા એટલે અંગ્રેજ સત્તા એનો ઉદય કઈ રીતે થયો અને શા માટે થયો. હકીકત તો કંઈક એવી હતી કે બ્રિટિશરો ભારતમાં આવ્યા, શા માટે આવ્યા, આવવા પાછળનું કારણ શું અને એ કારણ ગોતી અને આપણે શીખવાનું છે. બ્રિટિશરોને ભારત આવવાની જરૂરિયાત શા માટે ઉદય થયો એમાં ના નથી, પણ શા માટે એને આવવું પડ્યું, આવવા પાછળનું કારણ શું હતું તો આપણને ખ્યાલ જ છે કે વિશ્વની અંદર ઉત્તર ગોળાર્ધની અંદર જે વસ્તી વસે છે, ખાસ કરીને કર્કવૃતની ઉપરની વસ્તી, જેની અંદર યુરોપ અને ઇંગ્લેન્ડ જેવા દેશો આવે છે, એ દેશોને પોતાનું જીવન ટકાવી રાખવા માટે મરી મસાલા અને તેજાનાની જરૂરિયાતો પડતી. આ જરૂરિયાતો એની પૂર્ણ થતી હતી, પરંતુ એક સમય એવો આવ્યો કે ભારતની અંદરથી એ તમામ મરી મસાલા તેજાના અને તમામ જે સામગ્રી હતી એ સામગ્રી જૂના જળમાર્ગથી કાલિકટ ભારતનું બંદર, ત્યાંથી ઈરાન, તુર્કિસ્તાન અને લિસ્બન બંદરે છેક પહોંચતી અને ત્યાં એ પોર્ટુગલ અને જે આફ્રિકાના દેશો હતા, ઇંગ્લેન્ડના દેશો હતા, યુરોપના દેશો હતા, તમામ દેશોને વસ્તુ પ્રાપ્ત થતી હતી. પરંતુ એક સમય એવો આવ્યો વિશ્વની અંદર તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ શહેર જીતી લીધું ઈસવીસન 1453 ની અંદર. 1453 ની અંદર ઇસ્તંબુલ એટલે કે કોન્સ્ટેન્ટિનોપલ શહેર જીતી લેતા ઉસ્માની તુર્કોએ ભારતથી ઇંગ્લેન્ડ અને ઇંગ્લેન્ડથી ભારત આવવાનો જે જૂનો જળમાર્ગ હતો એ જળમાર્ગ બંધ કર્યો. આને કારણે ભારતમાં તો મરી મસાલા અને તેજાના હતા જ, પરંતુ જૂનો જળમાર્ગ જે બંધ થયો એ જળમાર્ગ કાલિકટ, ઈરાન, તુર્ક અને લિસ્બનથી ચાલતો હતો. એ લિસ્બન બંદર જીતી લેતા તુર્ક, ઈરાન અને કાલિકટ તો ભારતનું બંદર હતું, અહીંયા સુધી તો મરી મસાલા તેજાના પહોંચી જતા, પણ ઈરાન અને તુર્ક થઈને લિસ્બન બંદર સુધી પહોંચી શકાતું નહીં, કારણ કે તુર્ક મુસ્લિમોએ લિસ્બન બંદરને કોન્સ્ટેન્ટિનોપલ શહેરને જીતી અને ટોટલ એ જળમાર્ગ બંધ કરી દીધો. એ પછી પોર્ટુગલના રાજા જે પ્રિન્સ હેનરી હતો, એ રાજાએ નક્કી કર્યું કે કોઈ પણ સંજોગોની અંદર ભારતમાંથી મરી મસાલા અને તેજાનાની ખૂબ જ જરૂરિયાત પડશે, કારણ કે ઠંડા પ્રદેશોના લોકોને ગરમ ખોરાક ખાવા જોઈએ. એ કુદરતી રીતે એ આપણા શરીરની સાથે જોડાય. એટલે મરી મસાલા અને તેજાના મેળવવા માટે સૌ પ્રથમ એ પોર્ટુગલનો રાજા હતો, એને સૌ પ્રથમ પ્રયત્ન કર્યો. એનું નામ હતું પ્રિન્સ હેનરી. એને પ્રેરણા આપી લોકોને કે કોઈ પણ વ્યક્તિ જો મરી મસાલા અને તેજાના લઈ આવે ભારતમાંથી તો એને અઢળક ધન આપવામાં આવશે અને જે માટે તે સહાય કરવામાં આવશે, આર્થિક મદદ આપવામાં આવશે. એટલે જે જળમાર્ગો નવા શોધવાની શરૂઆત કરી એ તમામે તમામ શરૂઆતની અંદર પહેલો ઈસવીસન 1453 ની અંદર બાર્થોલોમ્યુ ડાયસ એ 1453 માં નહીં પરંતુ 1492 ની અંદર એ નીકળ્યો. જુદા જુદા સમયે જુદા જુદા સાહસો. પહેલો હતો બાર્થોલોમ્યુ ડાયસ, જે પોતાના પોર્ટુગલ શહેરમાંથી પોતાના વહાણો લઈ અને આફ્રિકાને પૂરેપૂરો આંટો મારી અને આફ્રિકાના દક્ષિણ ભાગની અંદર જ્યાં કેપ ઓફ ગુડ હોપ આવેલું છે એ કેપ ઓફ ગુડ પાસે ગયો અને ત્યાં તે અટકી ગયો. આ કેપ ઓફ ગુડ હોપ પાસે ગયો. હવે એને નામ આપવાનું થયું ત્યારે કેપ ઓફ ગુડ હોપને ભૂસીરની ભૂમિ પણ કહેવામાં આવે છે. એ પછી
1492 ની અંદર એ એટલાન્ટિક સમુદ્રની અંદર ઉતરી પોતાના વહાણો સાથે અને એ વેસ્ટ ઇન્ડિઝ ટાપુએ આવી અને એ અટકી ગયો. વેસ્ટ ઇન્ડિઝના ટાપુ પાસે આવી અને અટકો ત્યારે કોલંબસે હકીકતે એ વેસ્ટ ઇન્ડિઝથી આગળ વધી અને એ પોતે અમેરિકા જેવા એક ખંડની શોધ એને કરી જે સંપૂર્ણપણે દુનિયા માટે એ નવો ખંડ હતો. આ ત્યારબાદ ફરી પાછા ઈસવીસન 1498 ની અંદર જેને ભારત શોધવાનું પૂરેપૂરું શ્રેય જાય છે એવો વાસ્કો દ ગામાએ ભારત આવવાનો નવ જળમાર્ગની શોધ કરવાની શરૂઆત કરે છે. ઈસવીસન 1498માં પોતાના વહાણો લિસ્બન બંદરેથી કાઢી અને એકબીજાને પૂછતો ધીમે ધીમે એક ગુડ હોપ પાસે આવ્યો જ્યાં બાર્થોલોમ્યુ ડાયસ જેકો ગુડ હોપ પાસેથી પરત ફરી ગયો. જ્યારે વાસ્કો દ ગામાએ એને ફરી વખત શરૂ કરી અને એ પોતે 1498માં એક ભારતીય ખલાસીની મદદથી એ કેપ ઓફ ગુડ હોપથી આગળ વધી અને આફ્રિકાના મોઝામ્બિક બંદરે ગયો અને મોઝામ્બિક બંદરે એને એક ખલાસી મેળ્યો. એ ખલાસીની સાથે સાથે એ ભારતના કાલિકટ બંદરે ઉતરે છે અને ત્યાં મોઝામ્બિક નામનો જે રાજા હતો એ રાજાને વાસ્કો દ ગામા મળે છે. આમ પોર્ટુગીઝ એટલે કે બ્રિટિશ સત્તાની અંદરની એક પ્રજા પોર્ટુગીઝ પ્રજા એને પ્રથમ વખત ભારતમાં આવવાનો નવો જળમાર્ગની શોધ કરી ઈસવીસન 1498માં અને એ પણ વાસ્કો દ ગામાએ.